ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. આજે ટામેટાને હાર્વેસ્ટિંગનો ટાઈમ આવી ગયો છે. સરસ લાલ ચટક થઈ ગયા છે અને મને શાક માટે અવાજ ગમે છે એટલે આજે હું ઉતારી લઉં છું. રવા દઉં છું. બે હજુ નથી થયા. અહીંયા બીજા ઉપર પણ છે, જુઓ આ નાના નાના બધા. આ રહ્યું પછી અહીંયા છે એક આ રહ્યું. હા રહ્યું. ઘણા બધા ટામેટા ઉતરે છે હવે. આ સ્ટોન ડસ્ટ નાખ્યા પછી જાસૂદ ઉપર બહુ જ એટલે બહુ જ ફ્લાવરિંગ થાય છે. આ બધી કળીઓ પણ હજુ છે જ બીજી. જુઓ આ એક ફ્લાવર થયું, સાથે કેટલી બધી કળીઓ છે. ફ્રેન્ડ્સ, મારો કાકડીનો પ્લાન્ટ જો ઘણો નાનો છે, એટલે આઈ થિંક હજુ સુધી તો 1-1.5 ફૂટનો થયો છે, પણ એના ઉપર કાકડી જુઓ સરસ લાગી ગઈ છે. નીચે પણ ઘણી બધી છે.